અમેરિકાના હવાઈમાં આવેલ કિલ્વા જ્વાળામુખી 9 નવેમ્બરે ફરીથી ફાટ્યો. લાવાનો એક મોટો ફુવારો હવામાં આ સમયે ફેંકાયો હતો. યુએસ જીઓલોજીકલ સર્વેએ જણાવ્યું હતું કે જ્વાળામુખી લગભગ 5 કલાક સુધી સતત ફાટ્યો. આ દરમિયાન લાવા 300થી 335 મીટર ઉપર ઉછળ્યો હતો. યુએસજીએસ અનુસાર ડિસેમ્બર 2024 પછી આ 36મો વિસ્ફોટ છે. તે વિશ્વના સૌથી સક્રિય જ્વાળામુખીમાંથી એક છે.